વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરની અંદર આપણે એકમ પદ્ધતિ વિશે ભણ્યા. એની અંદર 3 એકમ પદ્ધતિઓ આપણે જોઈ. સૌથી પહેલાં CGS એકમ પદ્ધતિ, બીજી FPS એકમ પદ્ધતિ જેને બ્રિટિશરો આપી એટલે બ્રિટિશ એકમ પદ્ધતિ પણ આપણે કહેતા હતા, અને ત્રીજી એકમ પદ્ધતિ MKS એકમ પદ્ધતિ. 1971માં વિશ્વના બધા સાયન્ટિસ્ટો ભેગા થઈ અને આખા વિશ્વમાં એક કોમન એકમ પદ્ધતિ લઈ આવવાની વાત થઈ. એ એકમ પદ્ધતિને SI એકમ પદ્ધતિ નામ આપ્યું. એ પણ આપણે ગયા લેક્ચરની અંદર આપણે જોઈ ગયા. એ SI એકમ પદ્ધતિની અંદર 7 મૂળભૂત એકમ, એની ભૌતિક રાશિઓ, એકમ અને સંજ્ઞા કેવી રીતે લખાય એ આપણે જોઈ ગયા. હવે આજના લેક્ચરની અંદર આ 7 મૂળભૂત રાશિ બનાવવા છતાં પણ કંઈક ઘટતું હોય એવું એમને લાગ્યું, એટલે 2 વધારાની રાશિ એમાં પૂરક રાશિ તરીકે એડ કરી. સામાન્ય રીતે આપણે બોર્ડનું પેપર દેવા જતા હોય તો જે મેઇન સપ્લી છે એ પૂરી થઈ ગઈ, પછી આપણે એક્સ્ટ્રા સપ્લી લઈ, જેને આપણે પૂરવણી કહેતા હોય, એટલે વધારાની સપ્લી. એમ 7 મૂળભૂત રાશિ નક્કી થઈ ગઈ, પછી એક્સ્ટ્રા રાશિ ઉમેરી, વધારાની રાશિ ઉમેરી, એટલે એ રાશિને પૂરક રાશિ એવું કહેવામાં આવે. તો SI એકમ પદ્ધતિમાં કોઈ પૂછે તો કેટલી રાશિઓ, તો કે 7 મૂળભૂત રાશિ અને 2 પૂરક રાશિ. તો આજે આપણે એ 2 પૂરક રાશિ કઈ છે અને કેવી રીતે વ્યાખ્યાયિત થાય, આખું કઈ રીતે સમજી શકાય, એના વિશે આપણે આ ચર્ચા કરવાની થાય છે. બરાબર. તો સૌથી પહેલાં અહીં તમે જોઈ શકો છો પૂરક રાશિઓ. એને પણ આપણે 2 ભાગની અંદર ડિવાઈડ કરી દઈએ, ક્રમ, પછી ભૌતિક રાશિ, એકમ અને સંજ્ઞા. આ બહાર તરફ છે. જોજો, પેલી છે સમતલ કોણ. એનો એકમ છે રેડિયન અને સંજ્ઞા RAD. નામ ઉપરથી કહી શકાય સમતલમાં બનતો કોણ, કોણ એટલે ખૂણો, સમતલમાં બનતો ખૂણો, એના માટેની આ રાશિ છે, એટલે એને કહેવાય સમતલ કોણ. જો એને સમજવાનો પ્રયત્ન કરીએ, આકૃતિ દોરીને એને વિસ્તૃત રીતે સમજીએ તો અહીંયા નીચે સમજાવેલું છે. માની લો કોઈ O કેન્દ્ર લઈ અને આ કોઈ R ત્રિજ્યાનું વર્તુળ દોર્યું છે. વર્તુળ પરના 2 બિંદુ A અને B એક ચાપ રચે છે. એ ચાપને આપણે અલગ કલરથી બતાવીએ. જોજો, જો અહીં જોઈ શકાય છે આ ચાપ AB, ત્રિજ્યા R. તો આ ચાપે જે કેન્દ્ર પાસે જે ખૂણો બનાવ્યો છે એ ખૂણાને આપણે નામ આપી દઈએ થીટા. એ થીટાને કહેવાય સમતલ કોણ. એટલે આમ તમે જુઓ તો આજના યુગમાં પીઝા આવે ને, પીઝાને આવી રીતે આમ કટ મારી દે તો પીઝાનો ટુકડો નીકળે. હવે ટુકડો મેં બાજુમાં દોરીને બતાવ્યો છે. બરાબર. આ રહ્યું આ કેન્દ્ર O, આ A, B, આ ચાપ. તો આનાથી અહીંયા જે ખૂણો બનશે ને એને આપણે સમતલ કોણ કહેતા હોય છે. વ્યાખ્યાયિત કેવી રીતે થાય તો તમે મેથ્સમાં શીખી ગયા છો, ખૂણો બરાબર ચાપના છેદમાં ત્રિજ્યા. એ જ આનું સૂત્ર છે. પણ ખૂણો લખવાની બદલે આપણે એનું આખું નામ લખીએ, સમતલ કોણ થીટા બરાબર ચાપ AB છેદમાં ત્રિજ્યા R. બરાબર. એનો જે એકમ આવશે એ રેડિયન છે. હવે ખૂણાનો એકમ આપણે અંશ જાણતા હોઈએ છીએ. ખૂણાને આપણે સામાન્ય રીતે અંશ તરીકે ઓળખતા હોઈએ છીએ. અંશ અને રેડિયન વચ્ચે ચોક્કસ સંબંધ છે, જે હમણાં આપણે છેલ્લે જોઈએ. પહેલાં આટલું તમને સમજાય એટલે ઘણું છે. ઘનકોણું ભણાવી દઈશ, પછી આના વિશે આપણે વધારે ચર્ચા કરશું. બરાબર. તો આપણી પહેલી પૂરક રાશિ સમતલ કોણ, એકમ રેડિયન, અને એને લખવું હોય તો RAD વડે દર્શાવાય. એની સંજ્ઞા સ્મોલ r, સ્મોલ a, સ્મોલ d, RAD. બરાબર. બીજી જે પૂરક રાશિ છે એ છે ઘનકોણ. એનો એકમ રેડિયન અને SR. નામ ઉપરથી ખબર પડે ઘન. કોઈ ઘન વિચારો તો એ ત્રિપરિમાણમાં હોય ને, લંબાઈ હોય, પહોળાઈ હોય, ઊંચાઈ હોય. લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ, ઘન ત્રિપરિમાણમાં હોય. તો અહીંયા એક તમને એવો ગોળો દર્શાવ્યો છે જે ત્રિપરિમાણમાં વિસ્તરેલો હોય. વર્તુળ અને ગોળામાં ફેર હોય. વર્તુળ 2 પરિમાણમાં જ હોય, જ્યારે ગોળો 3 પરિમાણમાં હોય. દાખલા તરીકે તરબૂચ વિચારી લ્યો. તરબૂચ હોય, તરબૂચ ખરાબ છે કે સારું છે એ ચેક કરાવતા હોય આપણે. એના માટે એના ઉપર છેદ દઈ અને એક ભાગ એનો અલગ કરતા હોય. તો આવો જ અહીંથી એક ભાગ તમને દૂર રહીને બતાવ્યો છે. આખાનું ક્ષેત્રફળ A કહું તો આટલા ભાગના ક્ષેત્રફળને ડેલ્ટા A કહેવાય, અને એની ત્યાંથી કેન્દ્ર સુધીનું અંતર એટલે ત્રિજ્યા R. તો ઘનકોણ વ્યાખ્યાયિત કેવી રીતે થાય સમજીએ. ઘનકોણ, ઘનકોણનો જે સિમ્બોલ છે એ ઓમ, અથવા એને તમે ઓમેગા કહેતા હોય. ઓમેગા અથવા ઓમ, 10thમાં જનરલી ઓમ કહેતા હોય, બાકી કહેવાય ઓમેગા. તો ઓમેગા બરાબર આ જે ભાગ છે ડાર્ક કલરનો બતાવ્યો એનું ક્ષેત્રફળ ડેલ્ટા A.
છેદમાં ત્રિજ્યા આર એનો સ્ક્વેર એટલે ડેલ્ટા એ અપોન આર સ્ક્વેર કહી શકાય. એને એકમમાં વ્યાખ્યાયિત કરીએ તો એને ટી રેડિયન કહેવાય. બરાબર. તો આ આપણે બે પૂરક એકમ અને પૂરક રાશિ વિશે આપણે વાતચીત કરી ગયા. હવે એમસીક્યુની દ્રષ્ટિએ વાત કરીએ તો આના ઘણા બધા સમતલકોણના એમસીક્યુ પૂછાતા હોય છે. એના ઉપર આપણે થોડીક ચર્ચા કરી લઈએ. એના માટે આ ઘનકોણનો જેટલો પોર્શન છે એટલો હું દૂર કરી દેતો હતો. અહીંયા સાઈડમાં જગ્યા પડી છે, ત્યાં લખી શકાશે. બરાબર છે, એ ત્યાં જ લખી લઈએ એટલે વાંધો નહીં આવે. 180 અંશ બરાબર પાય રેડિયન કહેવાય. 180 અંશ બરાબર પાય રેડિયન. ખાસ ધ્યાનપૂર્વક જુઓ, પાય એટલે આપણા મગજમાં સેટ છે એ જ થાય 22/7 રેડિયન અથવા 3.14 રેડિયન. આ ત્રિરાશિનો ઉપયોગ કરીને તમે અંશમાંથી રેડિયનમાં ખૂણો ફેરવી શકો, રેડિયનમાંથી અંશમાં ખૂણો ફેરવી શકો, જેના વિશે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ચર્ચા કરવાની થશે. અત્યારે તમને થોડાક ઉદાહરણ આપું કે 180 અંશે પાય રેડિયન ખૂણો બનતો હોય તો કોઈ મને પૂછે કે ભાઈ 90 અંશે કેટલો બને, તો હું કેવી રીતે લખી શકાય? 90 અંશે કેટલો, તો ત્રિરાશિ મૂકીને કરી શકો 90 ગુણ્યા પાય છેદમાં 180. તો સિમ્પલી તમે કહી શકો π/2 રેડિયન. બરાબર. ઓકે, તો આપણે એસઆઈ એકમ પદ્ધતિની પૂરક રાશિઓ સમતલ કોણ અને ઘનકોણ વિશે ભણ્યા. સમતલ કોણ એટલે ગયા વખતે આપણે વાત થઈ હતી કે એક ખૂણો છે. ખૂણો તમે મેથ્સની અંદર ભણતા આવો છો. ખૂણા માટેનો એકમ અંશ તમે ભણતા આવો છો. ગયા લેક્ચરમાં મેં તમને એ જ ખૂણા માટે એક નવો એકમ રેડિયન સમજાવ્યો. તો અંશમાંથી રેડિયનમાં કેવી રીતે ફેરવી શકાય એના વિશે આપણે ભણવું છે. તો પહેલાં એક મેઇન રિલેશન તમારા મગજમાં હોવું જોઈએ, મેઇન એક કોન્સેપ્ટ તમારા મગજમાં હોવો જોઈએ કે 180 અંશ એટલે પાય રેડિયન. આપણો ગયા લેક્ચરનો છેલ્લો પોઈન્ટ હતો. એના ઉપર આધારિત હવે થોડાક એમસીક્યુ જોઈ લઈએ. આ 6 એમસીક્યુ તમને આવડશે એટલે કોઈ પણ એમસીક્યુ તમને ઇઝીલી આવડી જશે. બરાબર. સૌથી પહેલાં 180 અંશ બરાબર પાય રેડિયન જો તમે ત્રિરાશિથી કરો તો બહુ ઇઝીલી કોઈ પણ આમાંથી થઈ શકે. અને પછી આવો તમને દુનિયાનો કોઈ પણ એમસીક્યુ આપે તો ઇઝીલી તમને આવડી જાય. ચાલો જોઈએ એટલે આપણને ખબર પડે. 180 અંશ બરાબર પાય રેડિયન થતું હોય તો 90 અંશ બરાબર કેટલા થાય એવો પહેલો પ્રશ્ન છે. તો આ બાજુ અંશ લેશું, આ બાજુ રેડિયન લેશું. એક આપણે ગણીએ 180 અંશ બરાબર પાય રેડિયન તો 90 અંશ બરાબર ધારી લ્યો x રેડિયન. તો x બરાબર થાય કેટલા? 90 ગુણ્યા પાય ભાગ્યા 180. મીંડું કેન્સલ. 9 અને 18નો ગુણોત્તર લેશું તો આપણને ખબર પડશે π/2 રેડિયન. બરાબર. આ થશે π/2 રેડિયન. ઇઝીલી કહી શકાય. આ જ રીતે 360 માટે આપણે જોવું છે. બરાબર. તો આપણે થોડોક ચેન્જ કરી લઈએ. આ જે ત્રિરાશિ છે એનો જ આપણે ઉપયોગ કરશું. 180 અંશ બરાબર પાય રેડિયન તો 360 અંશ બરાબર કેટલા? તો એક્સને સૂત્રના કરતા બનાવીએ, ક્રોસ ગુણાકાર થાય 360 ગુણ્યા પાય ભાગ્યા 180. 0 કેન્સલ. 18 ગુણ્યા 2 એટલે 36. તો એક્સ બરાબર તમારો ફાઇનલ આન્સર આવે 2 પાય રેડિયન. બરાબર. તો અહીં લખી શકાય 2 પાય રેડિયન. 90 અંશ બરાબર π/2, 360 અંશ બરાબર 2 પાય રેડિયન. આ ઇઝીલી ખબર પડી જાય. ત્રીજો એમસીક્યુમાં જોવા જઈએ તો ત્રીજા એમસીક્યુમાં હવે તમને ખબર પડી જ જાય 360ની બદલે હવે તમારે 45 લેવાનું થાય અને એના ઉપરથી એક્સ મેળવવાનું થાય. બરાબર. એ બે રીતે તમને મેળવતા શીખવીશ. જોજો. પહેલાં આપણે જે મેથડ કરી એ જ મેથડે જોઈએ. 45 અંશ બરાબર કેટલા થાય? 180 અંશે પાય તો 45 અંશ બરાબર કેટલા થાય? તો એક્સ બરાબર 45 પાય છેદમાં 180 ક્રોસ ગુણાકાર કરીને મૂક્યું. હવે આને સાદુરૂપ આપો
તો 45 ગુણ્યા 2 એટલે 90 અને 45 ગુણ્યા 4 કરો તો 180 થાય. તો આને ઉડાડીએ તો છેદમાં 4 વધશે એટલે તમારો ફાઇનલ આન્સર આવે π/4 રેડિયન. લખી નાખીએ અહીંયા π/4 રેડિયન. બરાબર. હવે આને ઇઝીલી કરી શકાતું હતું. કેવી રીતે? જો હવે તમને ખબર પડી ગઈ કે 90 અંશ બરાબર π/2 છે, એના કરતાં 45 અડધા થયા. 90 કરતાં 45 અડધા, તો એ π/2 હતા એના અડધા એટલે π/4 રેડિયન કહી શકાય. બરાબર. અહીંથી સીધું કહી શકો તમે. સેમ એઝ અહીંયા 360 બરાબર 2π, 180 બરાબર π. ઉલટું કહું, 180 બરાબર π હોય એના કરતાં બમણું કરો તો 2π, 180ના બમણા 360. અહીંયા અડધા થતા આવી રીતે પણ તમે સીધું રિલેશન લઈ શકો. સીધી તમને આવી કિંમતો ઇઝીલી ખબર પડી જાય. આ બેમાં હજી એ જ વસ્તુ, એ જ રૂલ લગાવવી જોઈએ, શું થાય છે જોઈએ એટલે ખબર પડે આપણને. માની લો 60 અંશ છે, તો આપણે લઈ લઈએ 60 અંશ બરાબર કેટલા રેડિયન? તો x બરાબર 60π, ક્રોસ ગુણાકારમાં આવ્યા π 180, 0 કેન્સલ, 6 ગુણ્યા 3 18 એટલે π/3 રેડિયન. તો 60 અંશ બરાબર π/3 રેડિયન. બરાબર. રેડિયન ત્યાં સાઈડમાં લખેલું જ છે, આપણે નહીં લખીએ અહીંયા. 30 અંશ, 60 અંશના અડધા કર્યા તો π/3ના પણ અડધા થાય, π/6 રેડિયન. ફાઇનલ છેલ્લું કેલ્ક્યુલેશન આપણે કરીએ કે 1 અંશ બરાબર કેટલા એ ખબર પડી જાય ને તો પણ આપણું કામ થઈ શકે. જોઈએ છે, એ તો સિમ્પલ ત્રિરાશિ છે. અહીંયા 1 અંશ મૂકી દઈએ તો 1 અંશ બરાબર x કહી તો x બરાબર π/180 આટલા રેડિયન. આ તમે કહી શકો. બરાબર. હવે આ 1 અંશ માટેની વેલ્યુ થઈ x બરાબર π/180 એટલે હું કહી શકું 1 અંશ બરાબર π/180 રેડિયન. તો 2 અંશ હોય તો આને ગુણ્યા 2, 5 અંશ હોય તો આને ગુણ્યા 5. એટલે કોઈ પણ અંશ તમારે મેળવવો હોય તો આ સૂત્રથી પણ તમે સીધું મેળવી શકો. જેવી રીતે આપણે અંશમાંથી રેડિયનમાં કન્વર્ટ કરતા શીખ્યા એ રીતે આપણે રેડિયનમાંથી અંશમાં કન્વર્ટ કરતા શીખીએ. તો આ રિલેશનને ઉલટું વાપરવાનું. બરાબર છે. રેડિયનમાંથી અંશમાં કેવી રીતે કન્વર્ટ થઈ શકે એના વિશે થોડાક એક ઉદાહરણ લઈએ એટલે આપણને ખબર પડે. ચાલો માની લઈએ 1 અંશ બરાબર અહીં લખી નાખીએ π/180. બરાબર. હવે રેડિયન ટુ અંશ. ચાલો રેડિયનમાંથી અંશમાં કેવી રીતે કન્વર્ટ થાય, ઉલટું રિલેશન. તો આપણને જે રિલેશન ખબર છે સૌથી પહેલાં લખી નાખવાનું π રેડિયન બરાબર 180 અંશ. માની લો કોઈ મને કહે છે કે મારે 3π બરાબર કેટલા રેડિયન થાય મારે શોધવું, કેટલા અંશ થાય મારે શોધવું છે. y ફાઇન્ડ કરવાનો છે. ઓમાં x ધાર્યું તો અહીંયા y ધારે છે. તો y બરાબર 3π, ક્રોસ ગુણાકાર કરીએ ત્યાં 180 ભાગ્યા π, π કેન્સલ, 540 અંશ. તો 3π બરાબર 540 અંશ થાય. આવી રીતે કોઈ પણ રેડિયનને તમે અંશમાં અને કોઈ પણ અંશને તમે રેડિયનમાં ફેરવી શકો. આના વધારે ઉદાહરણ તમને સ્કૂલ તરફથી હું આખી એક પ્રેક્ટિસ માટેને આખું ફર્મો મોકલીશ, એની અંદરથી તમે કરી શકશો. આ લેક્ચરની અંદર આપણે અહીંયા અટકશું. અસ્તુ.